નમસ્તે મિત્રો, વેલકમ ટુ બાની રસોઈ। આજે આપણે બનાવીશું સુરતની ફેમસ સુરતી કોલેજિયન ભેળ। તો ચાલો સુરતી કોલેજિયન ભેળની રેસીપી જોઈ લઈએ। અહીં આ ભેળમાં આપણે બે અલગ અલગ પ્રકારની એક તીખી અને એક મીઠી ચટણી એવી રીતે બે ચટણી બનાવીને તૈયાર કરીશું। તો સૌથી પહેલાં તીખી ચટણી બનાવવા માટે 3 નંગ તીખા લીલા મરચાં, 2 થી 3 ટુકડા આદુના, 2 નંગ લીલા મરચાં અને અડધું લીંબુ લઈએ અને ત્યારબાદ 1 કપ જેટલી કોથમીર લઈએ। હવે આપણે એક મિક્સરનું જાર લઈએ અને ત્યારબાદ તેની અંદર ચટણી માટેની બધી જ સામગ્રીને એડ કરી દઈશું। અહીં આ ચટણી એકદમ તીખી જ હોય છે, પરંતુ જો તમારે થોડી ઓછી તીખી ચટણી જોતી હોય તો એ પ્રમાણે તમારે મરચાંને એડજસ્ટ કરી લેવાના। ભેળમાં નખાતી આ ગ્રીન ચટણી એકદમ સિમ્પલ જ હોય છે, એમાં આપણે વધારે કોઈ સામગ્રી એડ કરવાની જરૂર નથી। અહીં આપણે બધી જ સામગ્રી એડ કરી દીધી છે। તો હવે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ અને સારી એવી રીતે ક્રશ કરી લઈએ। અહીં તમે જોઈ શકો છો કે આપણી ચટણી ક્રશ થઈ ગઈ છે, પણ આને થોડી વધારે પતલી આપણે બનાવીશું। હવે ત્યારબાદ તેની અંદર 1 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈએ અને 2 ટીસ્પૂન જેટલું પાણી એડ કરી દઈએ અને ફરીવાર તેને સારી એવી રીતે ક્રશ કરી લઈએ। અહીં આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। તો હવે મીઠી ચટણી બનાવવા માટે અહીં આપણે 50 ગ્રામ આંબલીને અડધી કલાક માટે પલાળી રાખવાની છે। હવે આપણે ગેસ પર એક પેન મૂકીશું અને તેની અંદર પલાળેલી આંબલીને એડ કરી દઈશું। મીડિયમ ફ્લેમ પર આપણે આંબલીને બોઇલ થવા દઈશું। હવે ત્યારબાદ તેની અંદર 2 ટેબલસ્પૂન જેટલો ગોળ એડ કરી દઈશું। ગોળ એડ કર્યા બાદ હવે આપણે તેની અંદર 10 થી 12 જેટલો ખજૂર કે જેને પાણીમાં અડધી કલાક માટે પલાળી રાખ્યો હતો તેને એડ કરી દઈશું। આ ત્રણેય સામગ્રીને આપણે 5 થી 7 મિનિટ માટે બોઇલ થવા દેવાની છે। 1 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈએ અને તેને સારી એવી રીતે કૂક થવા દેશું। હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને થોડું ઠંડુ પડે એટલે મિક્સરમાં અથવા તો બ્લેન્ડરની મદદથી એક રસ ક્રશ કરી લેશું અને આપણી મીઠી ચટણી બનીને તૈયાર થઈ જશે। હવે આપણે અહીં 300 ગ્રામ ખારી સિંગ લીધી છે કે જેના આપણે ફોતરા કાઢી અને 2 ફાડા બનાવી લેવાના છે। ત્યારબાદ તેની અંદર 2 ટમેટાં ઝીણા સમારેલા એડ કરી દઈશું। 2 ડુંગળી ઝીણી સમારેલી એડ કરી દઈએ। આ બંને વસ્તુ એડ કરી દઈએ। ત્યારબાદ આપણે તેની અંદર 2 કપ જેટલી ચણાના લોટની સેવ એડ કરી દઈશું। હવે ત્યારબાદ તેની અંદર આપણી બનાવેલી ગ્રીન ચટણી એડ કરી દઈશું। અહીં તમારે ભેળ જેવી તીખી જોતી હોય એ પ્રમાણે તમારે ગ્રીન ચટણી એડ કરી દેવાની। ભેળમાં એડ કરેલી સેવ હોમમેડ જ છે, તેની રેસીપી હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। ત્યારબાદ આપણી બનાવેલી ખટમીઠી ચટણી આપણે એડ કરી દઈશું। 4 થી 5 ટેબલસ્પૂન જેટલી આપણે ખજૂર આંબલીની ચટણી એડ કરી દઈશું। અહીં જો તમારે ખજૂર આંબલીની ચટણી એડ ના કરવી હોય તો તમે ગોળનું ગળ્યું પાણી પણ એડ કરી શકો છો। હવે આપણે ત્યારબાદ તેની અંદર 1 ટેબલસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈએ। અહીં જો તમે આ ભેળને મિક્સ કરવા માટે મોટું વાસણ લેશો તો વધારે ઇઝીલી સારી એવી રીતે મિક્સ થઈ જશે। બધી જ વસ્તુને આપણે સારી એવી રીતે મિક્સ કરી લેશું। આવી રીતે એકદમ સરસ મિક્સ કરી લીધું છે। તો હવે ત્યારબાદ આપણે તેની અંદર 1 લીંબુનો રસ એડ કરીશું। લીંબુનો રસ એકદમ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય તો સ્કીપ પણ કરી શકાય છે। હવે ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું। કોથમીરથી આ ભેળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। ત્યારબાદ હવે આપણે તેની પર 1 કપ જેટલી ઝીણી સેવ એડ કરીશું, તેનાથી ભેળનો ટેસ્ટ ક્રન્ચી આવે છે। આવી રીતે સેવ એડ કરી દીધી છે। તો હવે આપણે થોડું મિક્સ કરી લઈએ। ભેળ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે। તો હવે આપણે તેને સર્વિંગ બોલમાં લઈ લઈએ અને તેની ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ। ગાર્નિશિંગ માટે થોડી કોથમીરથી ગાર્નિશ કરી દઈએ અને ત્યારબાદ આપણે તેની પર ઝીણી સેવથી ગાર્નિશ કરી દઈએ। અહીં તમે દાડમના દાણાથી પણ ગાર્નિશ કરી શકો છો। આવી રીતે આપણે ભેળને ગાર્નિશ કરી અને એકદમ રેડી કરી લીધી છે। તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી સુરતની ફેમસ ભેળ
સુરતી કોલેજિયન ભેળ. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. હજી સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. ફરી મળીશું એક નવી ઇઝી, ટ્રેડિશનલ અને યુનિક રેસીપી સાથે. થેન્ક યુ.